वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा तमाम भक्तों ने खूब प्रेम थी जय श्री स्वामी नारायण। हरिचरित्रामृत सागर पूर त्रीजू तरंग बारमो आज आपने शुरू करीशु। अब पिपलाणे गाम में चरित्र किए घनश्याम सो तो हिल में लिखत हूं संतरंजन अभिराम। अब पिपलाणे गाम में चरित्र किए घनश्याम सोते ही मैं लिखत हूँ संतरंजन अभिराम। पिपलाणा गाम में संतोना मन ने राजी करे एवा अद्भुत चरित्र भगवान श्रीहरिए कर्या छे तेने हवे हूँ लखू छू। भगवानना चरित्र केवा छे संतरंजन केवा छे। आ रंजन शब्द जगत में बहु वधारे वपराय छे। घणाना नाम पण होय छे रंजन एवुं मैं सांभळ्युं छे मनोरंजन होय छे ने। अने वधारे में वधारे लोकोने गमे कयुं मनोरंजन। मन ने गमे एवुं बधाने गमे चित्तरंजन। आपणे एक बहु सारा प्रोफेसर अमारा छे चित्तरंजन नाम। चित्तने रंजन थाय मनने रंजन थाय एटले के अत्यंत मनने आनंद करनारू। पण आ भगवानना चरित्र केवा छे संतोने आनंदित करनारा छे संतोना मनने प्रफुल्लित बनावनारा छे। हुं घणी वार कथामां कहुं छुं ने भगवानी कथा वार्ता एक ज। कळियुगमां जन्मेला जीवोने ભગવાનના સ્વરૂપમાં મનને જોડવાનું એક માધ્યમ છે એટલે વચનામૃતમાં મહારાજ શું બોલ્યા। મહારાજ એમ કહે છે અમારા મનની કથા વાર્તામાંથી ક્યારેય તૃપ્તિ થતી નથી। કયું વચનામૃત છે ભગવાન? મધ્યનું 49 હું તાળીથી વધાવો જો આપણા ભગત નીચે બેસે પણ હા 49 અમારા મનની ક્યારેય કથા વાર્તામાંથી તૃપ્તિ જ નથી થતી। વચનામૃતમાં મહારાજ એમ કહે ચાંદ્રાયણ કરો ધારણાપારણા કરો ત્યારે પણ તમારું મન જેવી રીતે નિર્વિષયી નહીં થતું હોય એવું મન ભગવાનની જ્યારે કથા સાંભળો ત્યારે સ્થિર અને નિર્વિષયી થાય છે। ધારણા પારણા કે ચાંદ્રાયણ કરવા જોઈએ કદાચ કોઈક ન કરી શકે
પણ આ કથા છે ને, હું મારી પોતાની વાત કરું, તમારી બધાની તો પછી. ઘણા મને કે સ્વામી તમે બહુ યાદ રાખો છો. આ મન સ્થિર થાય ને, અમારા ભગત એમણે સંસ્કૃત ભણવાનું શરૂ કર્યું છે. પૂછો, સંસ્કૃતમાં તો એવી પ્રતિભાઓ છે, મેં જોયેલી છે ઘનશ્યામ ભગત. અમારા વૃંદાવનના રાજવંશી ગુરુજી યાદ કરવું, મોન્ટુ ભગત, કોઈ પણ સંસ્કૃતનો ગ્રંથ તમે સામે લઈને ખોલો ને, તમારી ભૂલ થાય એમની ભૂલ ના થાય. એટલું મન કેવું છે, સ્થિર થાય તો બધા સારા કામ કરી શકે અને અસ્થિર થાય તો બધા ખોટા કામ કરી શકે. આપણા દરેક ખોટા કામની પાછળ કોણ કારણ છે? અસ્થિર મન. એકલું મન નહીં, કેવું મન? અસ્થિર મન. મંદિરમાં આવીએ, નક્કી કરી નાખીએ હવે ખોટું બોલવું જ નથી. રાત્રે કોઈકનો ફોન આવે, મન કેવું છે? મંદિરમાં તો સાચું બોલવાનું નક્કી કરે, અને પાછો રાત્રે કોઈનો ફોન આવે, માથા ભારે થઈ જાય તો પાછું નક્કી કરે હવે તો સાચું કેવું જ નથી. આ તો એક એક્ઝામ્પલ આપ્યું. એ મન બડા ચંચલ હે, કેસે ઇસે સમજાઉં, જીતના ઉસે સમજાઉં, ઉતના હી મચલ જાયે, સચ કહેતા હું બસ મેરી તકદીર બદલ જાયે, શ્રીજી તેરે ચરણો કી. ભગવાનની કથા વાર્તા મનને ચોખ્ખું કરે છે, ભગવાનની કથા વાર્તા મનને સ્થિર કરે છે, અને ભગવાનની કથા વાર્તા મનને મૂર્તિમાં જોડે છે. યાદ રહ્યું મોન્ટુ ભગત? તમે મંતવ્ય બરાબર યાદ રાખો ઘનશ્યામ દાદા જેવું. હા, ગઈકાલે કેટલી સરસ પ્રેમની વાતો કરી હતી. એક એક વાત કરોડ રૂપિયાના હીરા કરતા કિંમતી હોય છે. એક એક વાત. જૂના સમયના માણસોને આજના કરતા જ્ઞાન ઘણું ઓછું હતું, પણ વર્તનમાં જાજુ હતું એટલે સુખી હતા. જૂના સમયના માણસની કમ્પેરિઝનમાં આજના માણસને નોલેજ વધ્યું, જ્ઞાન વધ્યું, પણ વર્તનમાં. જ્ઞાનની ત્રણ ભૂમિકા છે. કેટલી ભૂમિકા છે? થ્રી પાર્ટ્સ ઓફ નોલેજ. આ ત્રણ ભેગા થાય ત્યારે સાચું જ્ઞાન કહેવાય. પહેલું, કોઈક વસ્તુને સમજવી. સમજ્યા પછી કોઈક વસ્તુને પાક્કી યાદ રાખવી. શ્રીજી મહારાજ જેને શ્રવણ મન નિધિધ્યાસ કહે છે. આ જ વસ્તુ સાયન્સની લેંગ્વેજમાં કોઈક વસ્તુને સમજવી, સમજ્યા પછી એને પાછી પાક્કી કરવી એટલે નિધિધ્યાસ, યાદ કરવી, અને યાદ કર્યા પછી એને વર્તનમાં અને વ્યવહારમાં મૂકવી. સમજ્યા ને તમે? આ ત્રણ વસ્તુ થાય તો જ એને નોલેજ કહેવાય, બાકી એને જ્ઞાન ન કહેવાય. હવે આ દ્રષ્ટિએ આજનો સમાજ જ્ઞાની કે અજ્ઞાની? બોલો બોલો. બોલવું સહેલું છે. હા, કહેણી મિસરી ખાંડ હે, કહેણી મિસરી ખાંડ હે, કહેણી મિસરી ખાંડ હે, રહેણી તાતા લોહ, કહેણી કહે સો રહેણી રહે, એસા વિરલા કોક. બોલવું ને એ તો ખાંડ જેવું મીઠું લાગે દાદા, પણ જેવું બોલીએ ને એવું કરવાનું થાય ને તો લોઢું ચાવવું ને લોઢાના ચણા ચાવવા ને એના કરતા અઘરું છે. પણ આ કથામાં આપણે રોજ બેસીએ છીએ ને, રોજ બેસીએ છીએ ને, ગાંઠ મારીએ. શું કરીએ આ કથામાંથી? શું કરીએ? ગાંઠ વાળીએ.
નક્કી કરી લઈએ, નિર્ધાર કરી લઈએ. વચનામૃતમાં મહારાજે જેમ કહ્યું ને કે હવે તો આ જન્મે મહારાજને રાજી કરવા જ છે, અક્ષરધામના મુક્તોની પંક્તિમાં બેસવું જ છે. વચનામૃતમાં મહારાજ એમ કહે, અમે અમારા મનને કહી દીધું, સિંહ જેમ બકરાને ઝાલે. કેવી રીતે? ઘનશ્યામ ભગત, મારે અંગ્રેજીના પુસ્તકો વાંચવાના, સંસ્કૃતના વાંચવાના, બહુ ગજબની વાત છે. હા, દીપક ચોકરાનું પુસ્તક હમણાં વચ્ચે વાંચતો હતો, એણે એટલી સરસ હાઉ ટુ અવેકન ધ ઇનર સ્પિરિટ, એટલી સરસ એણે બે ત્રણ વાતો કરી, મને આમ એમ અડી ગઈ. આમ તો શાસ્ત્રની જ વાતો છે, તમે તમારી જાત સાથે વાત કરો. તમે કદાચ અત્યારના ઘણા બધા મોડર્ન વિચારકોમાં સાંભળ્યું હશે, તમે કોની સાથે? તમારી જાત સાથે વાત કરો, તમારી જાતને પ્રશ્ન પૂછો. લોકો મને બહુ મોટા ભગત કહે છે, હે મન, મારા પ્રશ્નનો જવાબ આપ, ખરેખર તું એવું ભગત થયો છે? આપણી જાતને પૂછો, આપણી જાત પાસેથી જવાબ માગો. પણ એક દિવસ એવો આવશે, તમને પોતાને ખબર પડતી જશે, સમજાતું જશે. જે સમજવાનું છે, કયું? જોનારો બધું જુએ છે, રૂપને જુએ છે, અવસ્થાને જુએ છે, સામેવાળાને જુએ છે, દેહને જુએ છે, બધું જુએ છે. કોને નથી જોતો? જોનારો પોતે પોતાને નથી જોતો, એના જેવો મૂરખમાં મૂરખ, ઘેલામાં ઘેલો, પછી નીચમાં નીચ, મહારાજ કે કોઈ નથી. આ બધી ડિગ્રી આજના 21મી સદીના એકે એક માણસને ચારે ચાર ડિગ્રી લાગે. મૂરખ નહીં. બે દિવસ પહેલા નિષ્કામ સ્વામી સવારે વાત કરી હતી, ખબર છે, હું મૂરખનો સરદાર, રાજાએ બોર્ડ પહેર્યું ને ગળામાં, સાંભળી હતી કથા? કેટલી સરસ કથાઓ ઇતિહાસોમાં છે, ગળામાં બોર્ડ પહેરાવી દીધું, હું મૂરખનો સરદાર. મહારાજા કેટલા દિવસ રાખું આ ગળામાં? તને તારા કરતા મોટો મૂરખ મળે ત્યાં સુધી તારે આ ગળામાં રાખવાનું, અને જ્યારે તારા કરતા મોટો મૂરખ મળે ત્યારે એના ગળામાં પહેરાવી દેવાનું. રાજાને કુતૂહલ થયું કે અમારા ગામમાં નંબર વન મૂરખ કોણ છે, આ તપાસ કરાવી, એને પછી બોલાવે, એની જોડે હશે, એની જોડે રમે. એમાં રાજા બીમાર પડ્યા, છેલ્લી અવસ્થા, પેલો મૂરખ મળવા આવ્યો, બોર્ડ ગળામાં જ પાછું, હા, હું મૂરખનો સરદાર. બોર્ડ ગળામાં રાજાને મળવા આવ્યો, રાજાને પાસે ગળગળો થઈ ગયો, મહારાજ તમે ચાલ્યા, મને જોડે લઈ જાઓ ને. રાજા કે મૂર્ખા, ત્યાં કંઈ જોડે થોડા આવે, આ બોર્ડ બરાબર છે તારા ગળામાં, ત્યાં કોઈ જોડે ન આવે. મહારાજ મને લઈ લીજે, પણ આ બધા નોકરને તો લઈ જશો તમે નહીં, ના આવે કોઈ ત્યાં, આ રાણીઓને લઈ જશો, મને નક્કી ખબર છે. અરે રાણી ન આવે, આ વૈભવ સંપત્તિ લઈ જશો એ ન આવે. મહારાજા સાચું બોલો, સાચું બોલો, આટલું બધું તમે આ ઊભું કર્યું, કંઈક તો લઈ જશો ને. અરે મૂરખ, કહું છું, કંઈ સાથે ન આવે. ત્યારે પેલા એ બોર્ડ ઉતાર્યું અને રાજાના ગળામાં હારની જેમ પહેરાવ્યું. મહારાજ, રાજા ક્યાં શું કરે છે, તમે કીધું તું ને તમારા કરતા મોટો મળે, મારા કરતા મોટા. મહારાજા, મરતી વખતે તમને જે સમજાણું છે ને, એ જે મૂરખ બોલ્યો છે, મરતી વખતે તમને જે સમજાણું છે ને કે આમાંથી કંઈ જોડે આવવાનું નથી, આ વાત મને 5 વર્ષનો તો ત્યારથી સમજાઈ ગઈ ને, એટલે આ પાગલની જેમ ફરું છું. ઇન બિગડે હુએ દિમાગો મે, ઇન બિગડે હુએ દિમાગો મે, કોઈ સુફીની લખેલી શાયરી છે. કોઈ પરમહંસ હોય, બિચારા ભગવાનના ભલા ભોળા સાધુ હોય તો ક્યારેક પાગલ લાગે, કોઈને ઓછી બુદ્ધિ ના લાગે. ઇન બિગડે હુએ દિમાગો મે ભરે અમૃત કે લચ્છે હે, ઇન બિગડે હુએ દિમાગો મે ભરે અમૃત કે લચ્છે હે, હમે પાગલ કહેને દો, હમ પાગલ હી બડે અચ્છે હે. ધ્યેય સે વોટ ધ્યેય સે લેટ ધેમ સે, દુનિયા શું કહેશે, ક્યા કહેંગે લોગ, સબસે બડા રોગ. અત્યારનો મોટા મોટો રોગ કયો છે? કયો રોગ છે? ક્યા કહેંગે લોગ,
સબસે બડા રોગ. બીજાનું સાંભળીને જીવતો થયો, બીજાનું જોઈને માણસ જીવતો થયો, એમાં માણસની અસલિયત ખલાસ થઈ ગઈ, માણસનું જીવન બરબાદ થઈ ગયું. તને મૃત્યુના સમયે છેલ્લી ઘડીએ જે સમજાય છે ને, આ વાત મને નાનો હતો ત્યારથી સમજાઈ ગયું. એ સગા કોઈ સાથે ના આવે રે, મરવાને ટાણે. આ સંસારમાં કોઈ કોઈની સાથે આવતું નથી, વાત તો સાચું છે ને. એટલા માટે હું નાનો હતો ત્યારથી ભગવાનની ભક્તિના માર્ગે ચાલ્યો રાજન, એ મારી ભક્તિની મૂડી મારી સાથે આવશે, તારી કોઈ મૂડી તારી જોડે આવવાની નથી. મને કે, હું મૂરખ કે તું મૂરખ? રાજાની આંખમાં પાણી દળ દળ વહેવા લાગ્યું. હા, એને લાગ્યું આ તો કોઈ સંત છે, આનો મારે સમાગમ કરવાની જરૂર હતી, આની વાત સાંભળવાની જરૂર હતી. અમે આને પાગલ જાણ્યો, આની મસ્કરી કરી, આના ગળામાં મૂરખના સરદારનું બોર્ડ પહેર્યું. રાજાને ખૂબ પશ્ચાતાપ થયો. કહેવાનું એ, બહુ સરસ કોઈ લખ્યું છે કે એકવાર અમેરિકાના, યુરોપના, ચાઇનાના માણસો ભેગા થયા, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝવાળા, એને શું કે બોલિવૂડ કે હોલિવૂડ જે કહેતા હોય તે, એ લોકો ભેગા થયા અને ચર્ચા કરતા હતા કે આપણે લોકો માટે ફિલ્મ બનાવવી જોઈએ, પણ સાથે સાથે એ ફિલ્મ જોનારા માણસોને કોઈક સારો મેસેજ મળે એ પણ કરવું જોઈએ. અમેરિકાવાળાએ બહુ સરસ પોતાની પોલિસી કરી કે 10 વર્ષે માણસને જેટલો મેસેજ આપણે સમજાવી શકીએ, 10 વર્ષના સમયમાં એટલો મેસેજ અમે 1.5 કલાકની એક મૂવી દ્વારા લોકોને મળે એવા પ્રયત્નો કરીએ છીએ, અને અમે બહુ નજીક છીએ. યુરોપના માણસો એના કરતાં આગળ વાત કરી કે સાહેબ, અત્યારના માણસ પાસે 1.5 કલાકનો સમય પણ એટલો ઈઝી મળ્યો નથી, એટલે અમે 1.5 કલાક નહીં, લોકોને ફક્ત 0.25 કલાકમાં જ, 0.25 કલાકની અંદર લોકોને 10 વર્ષનું નહીં, 20 વર્ષમાં જેટલું સમજાવવું જોઈએ એટલું સમજાવી શકાય એવું અમે ફિલ્મ મૂવી તૈયાર કરીએ છીએ. બીજા કોઈ દેશવાળા હશે ને કીધું, 20 નહીં, અમે 30 વર્ષમાં 30 મિનિટમાં 1.5 કલાકમાં સમજાય એવી તૈયારી કરીએ છીએ. ત્યારે એક બીજા માણસે કહ્યું કે ભગવાને તો એવી મૂવી તૈયાર કરી છે, ફક્ત બસ 2-4 મિનિટની મૂવી, પણ એ મૂવી એવી છે કે માણસની સામે આવે ને, જોવાની થાય ને, ત્યારે આખી જિંદગીમાં જેટલું સમજવાનું છે ને બધું સમજાઈ જાય. કઈ મૂવી? તો કે મૃત્યુની મૂવી. કઈ મૂવી? આ મૃત્યુની મૂવી સામે ચાલુ થાય ને, એ હોરર મૂવી હોય કે રોમેન્ટિક જે હોય તે, પણ એમાંથી જે મૂવી શરૂ થાય બધું એને સમજાઈ જાય, બધું એને આખી જિંદગીનો પાઠ 5 મિનિટમાં મળી જાય. એટલા માટે આ કથા રોજ સાંભળીએ. હવે આપણે બરાબર ધોકો લીધો છે, સાંભળવાની નહીં, યાદ રાખવાની. એક ઘનશ્યામ દાદાએ બરાબર મંતવ્ય આપ્યું, આ ભગતે બરાબર મંતવ્ય આપ્યું, મોન્ટુ ભગત કાચું ન ચાલે. હવે સાંભળું ને, ભગવાન શ્રીહરિ પીપલાણા ગામમાં પધારી રહ્યા છે. ફાગણ માસના દિવસો હતા. ત્રિભુવનનાથ શ્રીહરિએ સંતોનું મંડળ સાથે રાખ્યું હતું. પાર્ષદો, સખા, દરબારો અને બીજા હરિભક્તો પણ સાથે હતા. ઘનશ્યામ શ્રીહરિની અનુપમ સવારી ઘણી શોભતી હતી. શ્રીહરિ તો રાજાધિરાજ છે, આ ભૂમિ ઉપર તેમના જેવું બીજું કોઈ નથી. ભગવાન તો કેવા શોભતા હોય! અહીંયા આપણા પીવડા ઘનશ્યામ મહારાજના દર્શન કરીને આપણી આમ છાતી ગજ ગજ ફૂલે, તો એ હાલતા ચાલતા બોલતા ચાલતા બરાબર, હસતા હસાવતા, રડતા રડાવતા, જમતા જમાડતા હોય, અલૌકિક મૂર્તિ છે ને, ભગવાન છે. સોનેરી સાજથી શણગારેલા અશ્વની શોભા ઝમઝમ ઝગમગ ઝગમગ ચમકી રહી હતી. કરોડો બ્રહ્માંડોના સ્વામી સુખકારી શ્રીહરિ તે અશ્વ ઉપર બિરાજ્યા છે. ઘણા સુશોભિત સોનેરી સાજ શણગાર શ્રીહરિએ પહેર્યા છે. તેની અદ્ભુત શોભા 14 લોકથી ન્યારી જણાય છે.
તે શોભાને નિહાળીને કરોડો કામની છબી પણ ઝાંખી પડી જતી હતી. આવા મહારાજ શોભી રહ્યા છે. હરિ કે શોભા સમકો ઉન કહાવે, જો જો શોભાયા જગ મે રહાવે. તાતે કહત હે સર્વોપરી, શ્રવણે સુનાની સબહી મુદ ભરી. હરિ કે શોભા સમ કોઉન કહાવે. ભગવાનની શોભા જેવી બીજી શોભા ક્યાં હોય? વચનામૃતમાં શ્રીજી મહારાજ એમ કહે, ભગવાનનું જેવું રૂપ છે એવું અનંત કોટી બ્રહ્માંડમાં ક્યાંય રૂપ નથી. વચનામૃત સારંગપુરનું પહેલું મહારાજ એમ કહે, ભગવાનના એક રૂવાડામાં, ભગવાનના એક રોમના કોટીમાં ભાગમાં જેટલું સુખ છે, એક રૂવાડાના કરોડમાં ભાગમાં જેટલું સુખ છે, એની કમ્પેરિઝનમાં અનંત કોટી બ્રહ્માંડનું સુખ છે એ પણ તુચ્છ છે. કેવું છે? અનંત કોટી બ્રહ્માંડનું સુખ એક બાજુ મૂકો અને બીજી બાજુ પુરુષોત્તમ નારાયણના રોમના એક કોટીમાં ભાગનું સુખ મૂકો તો કયું સુખ વધી જાય? કયું વધી જાય? મૂર્તિનું સુખ. ભગવાન છે ને ફૂલ ઓફ બ્યુટી, ફૂલ ઓફ હેપીનેસ, ફૂલ ઓફ એક્ઝિસ્ટન્સ, ફૂલ ઓફ બ્લીસ. માણસનું સૌંદર્ય કેવું હોય તમે જુઓ ને, યુવાનીમાં હારો લાગતો હોય, બુઢાપામાં એવો કદરૂપો લાગે. ઘણા તો પાછળથી પસ્તાય કે આ ક્યાં ભટકાઈ ગયો. સવારે સારો લાગતો તો સાંજે ખરાબ લાગે. ઘણા તો નાયા પછી સામે મળે ને તો આપણે પૂછીએ, ભગત નાયા? તમે જોજો આમ એવા વિચિત્ર હોય ને. એક માણસની વાત નથી કરતા, કોઈ કોઈ ઉપર ફિટ ના કરતા, પણ ઘણી વાર આવું જોવા મળે આપણને, આપણે સાંભળીએ છીએ એટલે લાગે. સામે મળે તો એમ લાગે આપણે થાય, ભગત જરાક સાવર લઈ લો, નાઈ લો, અરે હમણાં જ નાઈ નીકળો. નાયા પછી એવો લાગે તો નાયા વિનાનો કેવો થાય? શોભા, સુંદરતા, સુખ, શાંતિ જે કંઈ છે ને ભગવાનના ચરણમાં છે, બીજે ક્યાં છે? જગતમાં તો વાસના છે એટલે સુખ દેખાય છે. જેને સર્પ કરડ્યો હોય ને, નાગ કરડ્યો હોય ને, જૂના સમયમાં ટેસ્ટ કરાતો, ઝેરી નાગ કોબ્રા જેને કરડે, નાગનું ઝેર જેના શરીરમાં જાય, એ નાગ ઝેરી કેવો છે જણાવવા માટે લોકો શું કરે? જૂના સમયમાં બીજા કોઈ એક્સપેરિમેન્ટ હતા નહીં એટલે તાત્કાલિક કડવો લીમડો લાવે અને કડવો લીમડો એના પાન એને ખાવા આપે. એ કડવા લીમડાના પાન ગળા જાણીને ખાઈ જાય તો સમજવાનું શું બરાબરનું ઝેર ચડ્યું છે. એમાં જગતના કડવા લીમડા, સ્ત્રી, ધન, બંગલા, ગાડી, એ મીઠા લાગે એટલે સમજવાનું શું બોલો, કંઈક તમારા માટે વાત કરું છું. વાત સાચી છે પણ આ શાસ્ત્રોની વાત છે. જૂના સમયમાં નાગ કરડ્યો છે કેવો ઝેરી છે એ જાણવા માટે એને કડવો લીમડો ખવડાવવામાં આવતો. કડવો લીમડો ખાઈ જાય મીઠો જાણીને, એને કડવો ન લાગે, તું તું છું છું ન કરે અને ખાઈ જાય રોટલાની જેમ, તો સમજવાનું કે આનો ઈલાજ તાત્કાલિક કરવો પડશે, બાકી આનો પ્રાણ લેશે. હૈયા ના ફૂટ્યા હરિ સંગે હે તન કીધું, અરે લખ ચોરા સે કેરો લગડો માથે માગી લીધો રે. હૈયા ના ફૂટ્યા હરિ સંગે હે તન કીધું. દેવાનંદ સ્વામીએ તો એવા ચાપખા માર્યા છે, એવા ચાપખા માર્યા છે. દેવાનંદ સ્વામીના કીર્તનો જો વાંચ્યા હોય ને, ક્યારેક કથામાં લઈશું આપણે એક બે. સવાલ ત્યાં છે, આ માયાનો નાગ બધાને કરડ્યો છે ને, આ માયાના નાગનું ઝેર દરેકને ચડ્યું છે ને, એટલે આ કડવો લીમડો પણ દરેકને મીઠો લાગે છે. દુઃખરૂપ માયા પણ કેવી લાગે છે બોલો? સુખરૂપ લાગે છે. જેમાં અશાંતિ છે એવા પદાર્થો પણ માણસને કેવા લાગે છે? શાંતિને આપનારા લાગે છે. આ બધાના મૂળમાં માયાનું ઝેર,
કાતિલ ઝેર. કેવી સરસ વાત આવી. હરિ કે શોભા સમ કોઉ ન કહાવે, જો જો શોભાયા જગ મે કહાવે, તાતે કહત હે સર્વોપરી, શ્રવને સુનની સબ હે મુદ ભરે. એટલા માટે સર્વોપરી છે, એના જેવી શોભા દુનિયામાં ક્યાંય નથી. ત્રિભુવન સુંદર. કેવું નામ છે ભગવાનનું? કેવું નામ છે? અમારે એક ઇન્ડિયામાં ડ્રાઈવર, એનું નામ સુંદર. પણ ઘણી વાર સંતો રમૂજમાં કે સમજી સંતો કે તારી ફઈ ભૂલી પડી લાગે છે. ફઈ ને ચશ્મા હશે, પહેર્યા નહીં હોય નામ પાડી દેતો. સાચું કહું છું, ખોટું નથી કહેતો. એને બિચારો એટલો ભલો ભોળો માણસ સંતો રમૂજ એવી. ત્રિભુવન સુંદર એક જ છે. કોણ? મહારાજ છે. એ તારા મુખની લાવણતા મીઠી રે મોહન વન માળી, એવી ત્રિભુવન માનવ દીઠી રે એ મૂર્તે મર માળી, મોહન વન માળી. ભગવાન કેવા છે? ત્રિભુવન સુંદર છે. ત્રણેય લોકમાં એવો ક્યાં કોઈ જોવા મળે? ક્યાં જોવા મળે? કેવી મૂર્તિ હશે? અભ્યાસ કરો, ભગવાનમાં હેત થશે ને, ભગવાનમાં આપણો આત્મા ચોટશે ને, મૂર્તિમાં આપણું મન પરોવાશે ને, તો જ આપણને જગત કેવું છે દેખાશે, બાકી નહીં દેખાય. આ જગતના કડવા લીમડા મીઠા લાગે છે, જગતની દુઃખરૂપ ઉપાધિઓ આપણને સુખરૂપ લાગે છે. ભારો ભાર જેમાં અશાંતિ પડી છે એ પણ આપણે શાંતિનું સાધન દેખાય છે. એટલા માટે, કારણ કે આ માયાનું ઝેર, મોહ અને મમતા એવા ઘર કરી ગયા છે ને અંદર. કાલે કેવી સરસ વાત આપણે સાંભળી હતી ને, પ્રેમ મે સ્વાદ અપાર તીતનો નાહી હે કાહુ મે, સો જાનત જાનન હાર ઓર જાનત હે વસ્તુ મે. પ્રેમ જેવી મીઠી કોઈ વસ્તુ નથી, પ્રેમ જેવી મીઠી કોઈ વસ્તુ નથી. પણ એ સમજવું હોય એને જ દેખાય, બાકી તો બધાને વસ્તુમાં જ માલ દેખાય. ભૌતિકવાદ એટલે શું? આજ ખરેખર વસ્તુ માણસ માટે હોવી જોઈએ, ખરેખર વસ્તુ માણસ માટે હોવી જોઈએ. એની જગ્યાએ શું થઈ ગયો ભૌતિકવાદમાં? માણસ વસ્તુ માટે થઈ ગયો. પેલી દેરાણી જેઠાણી ભેગી થઈ ગયા અચાનક, કેમ અત્યારે? કે હું વીંજણો લેવા આવી છું. કોના માટે? એના માટે. લે શું થયું? હમણાં તો લીધો હતો. તે કે દરરોજી જમવા બેસે ને ત્યારે વીંજણો નાખું ને, જૂના સમયમાં આવો રિવાજ હતો. હવે તો વીંજણો નાખે ખબર નહીં મને, તમને ખબર હોય અનુભવ વધારે, એટલે હારા કહેવાય. આ વીંજણો નાખીએ ને જમતા વખતે દરરોજ, એટલે તમારા ભાઈને વીંજણો નાખતા નાખતા આ તૂટી ગયો, એટલે નવો લેવા આવી છું. એમ? હું તો 15 વર્ષથી વાપરું છું, મારો વીંજણો તૂટે નહીં. ના તૂટ્યો 15 વર્ષથી એકને? હા, હું તો વીંજણો પકડી રાખું ને એને કેવું માથું હલાય તારે પવન ખાવો હોય તો. હવે એનું માથું જ તૂટે ને હું તૂટે? શું તૂટે? કેમ આનો વીંજણો તૂટે કોઈ દિવસ? હું તો વીંજણો પકડું એને પવન ખાવો હોય તો માથું હલાવ, આનો વીંજણો તૂટે ખરો? આ ભૌતિકવાદ. અને પેલો પ્રેમ, વસ્તુ વ્યક્તિ માટે છે એની જગ્યાએ આખી આ પરંપરા ઉલટી થઈ ગઈ. વ્યક્તિ હવે વસ્તુ માટે થઈ ગયો. એક સમય હતો માણસ કારને ચલાવતો, એક સમય હતો માણસ કારને ચલાવતો, હવે કાર ઇઝ ડ્રાઇવિંગ અ મેન. કેમ? વાસના. કેમરી હોય, બધું અપ ટુ ડેટ ગાડી હોય, અશાંતિ હોય. લેક્સાસ લેવી છે, બ્રાન્ડ ન્યૂ લેટેસ્ટ મોડલ, BMW. સપના જોવે,
રાત્રે ઊંઘ ના આવે, ચેન ન પડે, બાજુ વાળો એના કરતા ઊંચું મોડલ અને લાવીને એના પાર્કિંગમાં પહેલા મૂકવી છે. સમજી ગયા તમે? પહેલા માણસ ગાડીને ચલાવતો અને હવે ગાડી માણસને ચલાવે છે. આ ભૌતિકવાદ. પહેલા માણસ ફોનને વાપરતો અને હવે ફોન માણસને વાપરતો થઈ ગયો. ભોગાન ભુક્તા વયમેવ ભુક્તા, તૃષ્ણાન જીર્ણા વયમેવ જીર્ણા. એટલા માટે શાસ્ત્ર કહે છે, ભોગ આપણને એમ લાગે આપણે ભોગવીએ છીએ, ખરેખર એવું નથી. ભોગાન ભુક્તા, આપણે ભોગ નથી ભોગવતા, વયમેવ ભુક્તા, ભોગ આપણને ભોગવે છે. ભગવાનની મૂર્તિમાં હેત કરીએ. કેવી મૂર્તિ છે! સર્વોપરી એટલા માટે તો છે. અદ્ભુત વાતો છે મહારાજની. આ તો આપણે કથાનો સમય મને દેખાય ને તમારા ચહેરા દેખાય ને આ બાજુ આ શાસ્ત્ર દેખાય. શ્રીજી મહારાજ ફરેણીમાં હતા. આ બધું વિચરણ ચાલે છે ને હમણાંનું, એટલે આ બધા લીલા પ્રસંગો વાંચું. કેવી સરસ વાત! ફરેણીમાં મહારાજ બેઠા છે એટલે મહારાજ પાસે સંતો દર્શન કરવા આવ્યા. દેવાનંદ સ્વામી સંન્યાસી હતા, એ દર્શને આવ્યા. એટલે મહારાજે પૂછ્યું કે દંડી, એને દંડી મહારાજ કહેતા. સંન્યાસી હતા અને દંડ રાખતા. સંન્યાસીઓ હાથમાં દંડ રાખે તે અમે બહુ નાના નાના ભણતા હતા. પછી એક સ્વામી બીજા સ્વામી પૂછ્યું કે આ સાધુઓ હાથમાં લાકડી લઈને શું કામ ફરે છે? કૂતરો હાથ મારવા થાય ને, આવું સમજાય નહીં એટલે આવું ફિટ કરી દીધું હોય. પણ ઊંચામાં ઊંચી દીક્ષા, અજયભાઈ, ઉચ્ચામાં ઊંચી દીક્ષા સંન્યાસીની દંડી દીક્ષા કહેવાય. એક પરંપરા છે આપણે ત્યાં, એનું બહુ મોટું સાયન્સ છે. આ તો બધું હવે લુપ્ત થઈ ગયું ને, હવે આ આઈફોનના જમાનામાં, આ મેકડોનાલ્ડના જમાનામાં. ખરેખર શું આ બધી પરંપરાઓ છે, કેવું આ દિવ્ય નોલેજ છે ભગત, એ બધું લુપ્ત થતું જાય છે એટલે આપણે એની હવે બહુ. પણ દંડી હતા ને દંડ રાખતા, એટલે મહારાજ કહે દંડી હમણાં કેમ બે ત્રણ દિવસ દેખાતા નહોતા? મહારાજ સાધુઓ બીમાર ખૂબ થયા છે, એની સેવામાં છું. પછી એમણે રજૂઆત કરી, મહારાજ બહુ સાધુઓ બીમાર છે, રોગ કળાતો નથી, સાજા થતા નથી, કંઈક દયા કરો ને, શું થયું છે? અરે મહારાજ, કાળો તાવ ચડ્યો છે, ત્રણ ત્રણ દિવસ થયા કાળો તાવ ઉતરતો નથી, થર થર સાધુઓના શરીર ધ્રુજે છે, બબ્બે ચાર ચાર ગોદડા માથે નાખી દઈએ તો એ તાવ ઉતરવાનું નામ લેતો નથી. સારું, ઔષધ બતાવીએ? હા મહારાજ બતાવો ને. બધાને આવતીકાલથી છાશ પાવાનું શરૂ કરો. તાવ આવે અને છાશ પાવ તો શું થાય? દેવાનંદ સ્વામી કહે, મહારાજ તમે રમૂજ કરો છો કે તમે દવા બતાવો છો? મહારાજ કહે, જો અમારું માનસો ને ખાટી છાશ પાસો ને તો તાવ જલ્દી ઉતરી જશે. અરે મહારાજ, પણ છાશ પીવાથી તો, ખાટું ખાવાથી તો વધારે તાવ ચડે, વધારે કળતર ચડે. એક તો શરીર દુખે છે, શરીર તૂટે છે, એમાં ખાટું ખાય તો વધારે તૂટશે. સ્વામી અમે કેવા છીએ? તમે મહારાજ ભગવાન છો, સર્વોપરી છો. અમે સર્વોપરી છીએ, ભગવાન છીએ, માનો છો ને? હા, છાશ પાવ, ખાટી છાશ પાજો. અને સાંભળો, આ બધા સાધુઓ છે ને આ લોકના નથી. આ લોકની ગમે એટલી દવા વાપરશો, એકેય દવા એને કામ નહીં કરે. એ સાધુઓને અમે અમારી સાથે લાવ્યા છે એટલે એની દવા અમે કહીએ એમ કરશો તો જ તાવ ઉતરશે. દેવાનંદ સ્વામીને થયું કે હવે તો ખાટી છાશ પાવી જ પડશે, બાકી બીજી દવા હવે કામ નહીં કરે. સ્વામીએ ખાટી છાશ પાવાનું શરૂ કર્યું, બધા સાધુઓ સાજા થઈ ગયા. એક એક ચરિત્રમાં શ્રીજી મહારાજ, દવાની વાત હોય તો પણ પોતાનું સર્વોપરીપણું, ગુણની વાત હોય, ઐશ્વર્યની વાત હોય, શોભાની વાત હોય, મારે કેવું છે? મહારાજની શોભા એવી હતી, શોભા અનંત બ્રહ્માંડ કે જોયે, હરી મે તે હે સો કોટે ગની હોયે. અનંત કોટી બ્રહ્માંડમાં જે શોભા છે ને, એના કરતા કરોડો ઘણી શોભા મારા મહારાજની છે. આ જગતમાં જે જે વસ્તુ કે વ્યક્તિ શોભાયમાન કહેવાય છે, તે બધા જ શ્રીહરિની શોભાને સમાન થઈ શકતા નથી.
અને તેથી જ શ્રીહરિને કાન દ્વારા હરખથી સાંભળીએ એવા સર્વોપરી કહેવાય છે. અનંત બ્રહ્માંડોમાં જે શોભા રહી હોય તેના કરતાં શ્રીહરિની શોભા તો કરોડ ગણી અધિક છે. જેને જેને શ્રીહરિનો સંબંધ થાય છે તેની બરાબરી કોઈ પણ કરી શકતું નથી. ભગવાન સર્વોપરી, પણ એ મહારાજના સંબંધમાં આવે ને એ પણ સર્વોપરી થાય. ગંગાજળિયા કુવાનું વચનામૃત મધ્યનું 67મું શ્રીજી મહારાજા વચનામૃતમાં એમ બોલ્યા, જેવા ભગવાનને જાણે છે એવો તો પોતે થાય છે, અને ભગવાન તો તેથી અધિક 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 ને અધિક જ રહે છે. ઉપનિષદોનો, વેદોનો, બધા શાસ્ત્રોનો અંતિમ મત આ જ છે. ભગવાનના સંબંધમાં જે આવે છે ને એ જીવના સમાન પણ બીજો કોઈ થઈ શકતો નથી, એ પણ સર્વોપરી છે. જેટલો સંબંધ, 1% સંબંધ હોય તો 1% મહાન, 10% સંબંધવાળો હોય તો 10%, 80%, 90% હોય તો એટલો. અહીંયા પાવર હાઉસમાંથી એક લાઇટનો કેબલ, ઇલેક્ટ્રિસિટીનો કેબલ નીકળ્યો હશે, જે મેઇન કેબલ, એમાં તો કેટલો બધો ફોર્સ હોય ને. પછી તમે એની જોડે કનેક્શન કરીને 10નો બલ્બ લગાવો ઇન્ડિયામાં, અહીંયા ખબર નહીં એવું આવે વોલ્ટેજ 10 એવું બધું હશે ને, 10નો બલ્બ લગાવો તો એટલું જંજવાળું થાય, 20નો લગાવો તો એટલું જંજવાળું થાય. કનેક્શન તો એટલું પાવરફુલ છે કે એમાં તો મોટા મોટા ભડકા થયા હેલોજન લગાવી દો તો પણ વાંધો ના આવે, પણ તમારો બલ્બ કેવો છે ને, એટલા માટે બસ દાદા ગુરુજીએ ગુરુજીને આજ્ઞા કરી હતી ને, એક રૂમમાં બેસાડી મહારાજની મૂર્તિ મૂકી અખંડ આ મૂર્તિને નિહાળ્યા કરો. ચરણારવિંદથી મુખારવિંદ સુધી મૂર્તિને નિરખો. ચરણારવિંદ મહારાજના કેવા છે, એ ચરણ હરિ નારે શોભે. આપણા સંતોએ કેવા કેવા પદો લખ્યા ચરણારવિંદ ઉપર, પદ મહારાજની મુખારવિંદની શોભા ઉપર તો હજારો કીર્તનો, હજારો કીર્તનો મહારાજની ચાલ ઉપર. કેવા મહારાજની ચાલ ઉપર કેવા કેવા સારા સારા કીર્તનો સંતોએ લખ્યા છે. શોભાધામ છે, સુખનિધિ છે, સુખકંદ છે, સુખનું મૂળ છે. મહારાજની મૂર્તિને નિરખવાનો આ રસ્તો છે. ભગવાનની મૂર્તિના દર્શન કરીએ એટલે લટક સલામ કરી નીકળી જઈએ એમ નહીં. ચરણારવિંદ, ચરણારવિંદના કેવા અલંકારો છે, તોડા, નુપુર, જે મહારાજે ઝાંઝર કેવા ધારણ કર્યા છે. ચરણારવિંદથી મહારાજની મૂર્તિને શરૂ કરીએ, એક પછી એક અંગ નિરખતા જઈએ, મહારાજના ચરણારવિંદને નિરખીએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા જઈએ. કુશળકોરબા જેમ દર્શન કરતા આંખો બંધ કરે, પાછા એ ચરણારવિંદને હૃદયમાં ઉતારે, હૃદયમાં નિહાળવા પ્રયત્ન કરે, પછી ધીરે ધીરે મૂર્તિને આગળ વધતા જાય, પછી મહારાજના સાથળ, મહારાજની પિંડી, પછી મહારાજને કોટી પ્રદેશ, મહારાજનો નાભી પ્રદેશ, કંદોરો હોય, જે અલંકાર હોય, નિરખતા જઈએ. મહારાજના બંને હાથ, ડાબો જમણો, મહારાજનું મુખારવિંદ, બોલો. આ નિરખવાની રીત છે ભગવાનની મૂર્તિને સેવ કરવા માટે, ભગવાનની મૂર્તિને સ્ટોર કરવા માટે હૃદયમાં આ રીત છે. આને સંબંધ કહેવાય. જેમ જેમ ભગવાનનો સંબંધ વધતો જાય એમ એનો મહિમા પણ વધતો જાય. શ્રીહરિના મસ્તક ઉપર સોનેરી પાઘ બિરાજી રહી છે, તેમાં મોતીના તોરા વિશેષ શોભે છે, તેમાં શિરપેજ તો અધિક સુંદર દીપી રહ્યો છે. ખબર છે ને, આપણા સંતો ધરાવે જોયે છે ને તોરા લટકતા હોય, કેવા સરસ મજાના લટકતા હોય, કેટલા બધા ક્યારેક ક્યારેક તો લટકાવી દીધા હોય. જૂના સમયમાં તો એવું હતું કે તોરા ફૂલના હોય ને ભમરા આવતા, હવે તો ભમરા આવે નહીં કોઈ. બાકી જો મહારાજની આસપાસ ભમરા ફરવા મળે તો મહારાજ દેખાય ને, એટલા બધા તોરા લટકાવે સંતો. શિરપેચ અધિક સુંદર દીપી રહ્યો છે, તેનાથી તો દર્શન કરનારાને ઘણો આનંદ થાય છે. મસ્તક ઉપર સોનેરી છત્ર ધર્યું છે, તેનું તેજ ઝગમગ ઝગમગ ચમકી રહ્યું છે. જરિયાની જામો પહેર્યો છે, તેની શોભા તો અત્યંત ઝળહળી રહી છે. જરિયાની સુરવાળની શોભા પણ ઘણી અદ્ભુત છે. કમર ઉપર સોનાનો કંદોરો પહેર્યો છે, છાતી ઉપર મોતીના અપાર હાર પહેર્યા છે, ભુજાઓ ઉપર મોતીના બાજુબંધ બાંધ્યા છે, આંગળીઓમાં નંગ જડાઉ વેઢ અને વીટીઓ પહેરી છે, કાંડામાં સોનાના કડા પહેર્યા છે, પહોંચીને સાંકળા પણ નંગ જડાઉ પહેર્યા છે, મુખથી મરક મરક હસી રહ્યા છે.
હવે ઘણીવાર આવું સાંભળીએ ત્યારે સોનાનો કંદોરો, સોનાની વેઢવીટી, સોનાના અલંકાર સત્સંગી જીવનમાં આવે છે. શ્રીજી મહારાજનો એવો સ્વભાવ હતો. આપણા ઘણા શાસ્ત્રોમાં, ઘણા ચરિત્રોમાં વાત છે. આજથી 200 વર્ષ પહેલા રાજા મહારાજાઓને ખાસ કરીને સોનાની જ ભેટ આપવામાં આવતી, એવો રિવાજ હતો. રાજાઓ મહારાજાઓમાં અને ભગવાનની અર્થે આ જ ભેટ આપવામાં આવતી. શ્રીજી મહારાજના શરીર ઉપર એટલું બધું સોનું, ભેટ, સોગાદ અર્પણ થતી રામાનંદ સ્વામીએ આજ્ઞા કરી હતી. આગળ તમે સાંભળ્યું, રામાનંદ સ્વામીએ કહ્યું હતું, નીલકંઠ, આ શ્રી તો તમારા દર્શન કરવા આવે, તમારા માટે ભેટ લાવે, સુવર્ણ આદિ અલંકારો લાવે તો અંગીકાર કરજો, પણ તમે તમારા માટે ન રાખતા. ધન સંપત્તિ આવે એ બધું તમે પરોપકાર માટે વાપરી નાખજો, ખબર છે ને, ભેગું ન કરતા. પૈસો ને પાણી આવે એની ચિંતા નથી, પણ ભેગું થાય ને પાણી જો બંધિયાર થાય તો એ ગંધ મારે મારે ને મારે છે. જે જે જગ્યાએ પાણી બંધિયાર થયું, સ્ટોર થવા લાગ્યું, ત્યાં દુર્ગંધ શરૂ થાય, પછી એમાંથી મચ્છર ઉત્પન્ન થાય, પછી એમાંથી જીવાતો ઉત્પન્ન થાય, એમાંથી ડેન્ગ્યુ થાય, એમાંથી ચિકનગુનિયા થાય, આ બધું પાણીના રોગ, ગંદા પાણીની આ બધી દેન. અહીંયા તો ખબર નથી, મોન્ટુ બધું ઇન્ડિયામાં આવ્યો તો ખબર પડે, અમારા મચ્છર વડોદરા ગુરુકુલને તમે જોયા હોય તો આખી જિંદગી ભૂલાય નહીં. હું સવારે કથા કરું, સાંજે ન કરું. મને હરિભક્તો ઘણી વાર કે મેં કીધું સાંજે કથા કરું તો મચ્છર મારો સમાગમ કરવા એ પુહાતું નથી, પછી મોઢામાં ઘરી જાય. બોલો, આપણને થાય પ્રેમ હોય પણ આટલો બધો ના હોય ને. પાણી બંધિયાર થાય, પછી એમાંથી દુર્ગંધ આવે, પછી એમાંથી જીવાતો થાય, એમાંથી મચ્છર થાય, એમાંથી અનેક પ્રકારના રોગ થાય. એ જ પાણી જો વહેતું હોય તો, એ જ પાણી વહેતું હોય તો પવિત્ર રહે, ચોખ્ખું રહે, નિર્મળ રહે, કાચ જેવું રહે, લોકોનું પણ જીવન વધારનારું થાય. જે જળ લોકોનું જીવન વધારે છે, એ જ જળ બંધિયાર બને તો લોકોનું જીવન ઘટાડે છે. એમ જે પૈસો વપરાતો હોય, વહેતો હોય, એ પૈસો સારા કામ, વિકાસના કામ, સત્સંગના કામ, સમાજ સેવાના કામ કરે, પણ જ્યારે પૈસો બંધિયાર બને, જ્યારે પૈસો ભેગો થતો થાય, કોઈએ કેટલું સરસ કહ્યું છે, ભગવાને તમારું પેટ ભરવાની જવાબદારી રાખી છે. ભગવાને તમારું પેટ ભરવાની જવાબદારી માથે રાખી છે, પણ તમારી પૈસાની પેટી ભરવાની જવાબદારી ભગવાને નથી રાખી. ભેગું કરવાનું ઓછું કરો. બહુ અઘરું છે હા. તો આવતીકાલનું જ વિચારનાર માણસ આજે ગમે તે થાય, ચપ્પલ ઘસાઈ જાય તો વાંધો નહીં, પણ એ આવતીકાલ માટે હચવાવા જોઈએ. પૈસો અને પાણી જ્યાં અટકે, જ્યાં બંધિયાર બની જાય, ત્યાં પછી દુર્ગંધ, અનાચાર, અનીતિ, ભ્રષ્ટાચાર, પાપ, બધા જ. પૈસાના તો એટલા બધા પાપો લખ્યા છે, મને એ ચેપ્ટર મળતું નથી એક્ઝેક્ટ, બહુ વર્ષો પહેલા વાંચ્યું છે, ક્યારેક લઈશ કથામાં, મને બહુ ઈચ્છા છે એના ઉપર. ખરેખર શાસ્ત્રોમાં લખ્યું છે. મારે જે કહેવું છે એ, ભગવાન શ્રીહરિને સોનું એટલી બધું ભેટમાં આવતું, ધન સંપત્તિ એટલી બધી ભેટમાં આવતી, ઘણાને એમ પણ લાગ્યા સોના ચાંદીની વાતો છે આ કાલ્પનિક છે, કાલ્પનિક નથી. સત્સંગી જીવનમાં લખ્યું છે, શ્રીજી મહારાજનો એવો સ્વભાવ હતો કે મહારાજ કોઈ ભેટ આપે અંગીકાર કરતા. ગુરુદેવ રામાનંદ સ્વામીની આજ્ઞા હતી એટલે, કોઈક જીવનું કલ્યાણ કરવું છે એટલે, અને થોડી જ વારમાં મહારાજનું મન થાય કોઈ પણ વ્યક્તિ આવીને આપી દેતા. એ લેનારને પણ ધન્યવાદ કહેવા પડે, લીધા પછી તરત આપી દેવું એને પણ, આપનારને પણ ધન્યવાદ તો કહેવા પડે ને. આપણે આપણી આંખની સામે આપણે કોઈકને સારામાં સારું મોંઘા મોંઘું વસ્તુ ભેટમાં આપીએ અને આપણી આંખની સામે સ્વીકારી લઈને થોડી વારમાં બીજા કોઈ ફકીરચંદને આપી દઈએ તો આપણો ચહેરો લાલ થઈ જાય. આપણે તો આપ્યા પછી અધિકાર જમાવીને બેઠા હોઈએ. નિષ્કામ સ્વામી નહોતું કીધું પંખાના 3 પાંખિયા હોય, બાકી 5 હોય તો 5 પેઢી ના નામ ચડે અંદર, અને એ પંખો ફરે એની જોડે 5 પેઢી ચક્રાવે ચડે,
એક ઉપર ફરતો હોય તો એક ઉપર પાંચ પેઢી ફરે, બે ઉપર, ત્રણ ઉપર. આપ્યા પછી અધિકાર કોનો? આપ્યા પછી નામ શેનું? વચનામૃત કાર્યાણીનું છઠ્ઠું સાક્ષી છે, તમે જાણો છો. આમોદ ગામના દીનાનાથ ભટ્ટ આવે છે, ખબર છે ને? વચનામૃત ગ્રંથ સાક્ષી છે, ધ બેસ્ટ એવિડન્સ ઓફ ભગવાન સ્વામિનારાયણ ચેરિટી. શ્રીજી મહારાજનો ઉદાર સ્વભાવ કેવો હતો, ફિલાન્થ્રોપિક નેચર મહારાજનો કેવો હતો. દિવાળીનો દિવસ હોય, દીવ બંદરના પ્રેમબાઈ વગેરે ભક્તો શ્રીજી મહારાજ માટે કેવા વસ્ત્ર અલંકાર આભૂષણ લઈને આવે છે, કેવી સરસ નોંધ લેવાય. વચનામૃત લીલા ગ્રંથ નથી, વચનામૃત ઐતિહાસિક ગ્રંથ નથી, વચનામૃત માત્ર ને માત્ર આત્યંત કલ્યાણનો ગ્રંથ છે. પણ આત્યંતિક કલ્યાણનો ગ્રંથ હોવા છતાં એમાં એક અમુક પ્રસંગો નોંધાયા છે. સેવકરામનો નોંધાયો, આ નોંધાયા બે ચાર પ્રસંગો, એમાંનો એક પ્રસંગ આ. દીવ બંદરના પ્રેમબાઈ મહારાજ માટે સોનાના હાર, સોનાના કડા, તોડા, કુંડળ, છત્ર, ચામર બધું કરીને આવે. મહારાજ સામે જઈને ભેટ સ્વીકારે, પછી શું બોલે? આજ દિવસ સુધી અમે આવી રીતે સામે ચાલીને કોઈની આવી ભેટ સ્વીકારી નથી. સભા શરૂ થાય, એમાં દીનાનાથ ભટ્ટ આવે અને શ્રીજી મહારાજ બધું ઉતારીને દીનાનાથ ભટ્ટને આપી દે. પણ અંતર્યામી છે ને, કેવા છે? કેવા છે? અંતર્યામી છે, અંતરને જાણનારા છે, અંદર બેઠેલા છે. અંતઃ પ્રવિષ્ટઃ સાસ્તા જનાનામ સર્વાત્મા, અંદર બેસીને કંટ્રોલ કરનારા છે. સભામાં કોઈકના સંકલ્પ જાણી ગયા અને મહારાજ એમ બોલ્યા, કોઈક આપે અને કોઈક લે, કોઈક આપે અને કોઈક લે, એમાં પણ વચ્ચે ઠાલો બળી મરે ને એને મચ્છર કહેવાય, ને મચ્છર જેવો કોઈ ખરાબ રોગ નથી. દીવ બંદરના પ્રેમભાઈ તો રાજી થયા, મહારાજ અમે તો તમને રાજી કરવા આપ્યું, પહેરીને રાજી થાવ કે કોઈને આપીને રાજી થાવ, અમારું કામ પૂરું. તમે રાજી થયા એમાં અમારું બધું આવી ગયું. કોઈકના મનમાં એમ સંકલ્પ થયો, અરે અરે, આ શ્રીજી મહારાજને આટલા બધા આભૂષણો ભેટ આપ્યા, આ પ્રેમી ભક્તોનો ભાવ કેવો હશે? અને શ્રીજી મહારાજ આટલો વિવેક પણ ન રાખે કે આટલું બધું આપ્યું છે પોતા માટે તો થોડા દિવસ તો રાખવું જોઈએ જોડે, અને પછી આપવું હોય તો થોડી થોડી બધાને અલગ અલગ પ્રસાદી આપવી જોઈએ, થોડું લાવનારને પણ આપવું જોઈએ, આપણા જેવા બેઠા હોય. આ એકને જ આપી દીધું, આમાં કેટલાને ખોટું લાગે. આ દોઢડાયા માણસોની જે એ પંચાતિયા માણસોની ચૌદસિયા, આ નખોદિયા માણસોનું જે લોજિક હોય છે ને ઘનશ્યામ ભગત, બધાના મગજમાં ફીટ બેહારી દઈ, લાવનારને થોડું ન અપાય, ના આપવું જોઈએ, પછી આપણે એની બાજુમાં બેઠા આપણને થોડું આમ હારણ આપે, કઈ નઈ કુંડળ આપી દીધું હોત તો પ્રસાદીનો મહિમા, આપણે કે કુંડળનો સોનાનો મહિમા નહીં. મારે કેવું છે, શ્રીજી મહારાજને જેટલી ભેટો આવતી ને શ્રીજી મહારાજ સ્વીકાર પણ કરતા, પણ સેના માટે? રાગે કરીને નહીં, જીવના કલ્યાણને માટે સ્વીકારતા. અને તુરંત કોઈ ગરીબ આવે, કોઈ બ્રાહ્મણ આવે, કોઈ અનાથ આવે, કોઈ વિધવા આવે, કોઈ દરિદ્ર આવે, મહારાજ ઉતારીને બધું આપી દેતા. ભગવાન સ્વામિનારાયણને ખરેખર જાણવા હોય ને, મહારાજનું સર્વોપરીપણું જાણવું હોય ને તો કથા સાંભળવી જોઈએ. મહારાજના જીવન ચરિત્રના દરેક પ્રસંગો આપણે વાંચવા જોઈએ, ઊંડાણથી વિચારવા જોઈએ. હું તો જ્યારે વાંચવામાં ડૂબી જાઉં ત્યારે એમ લાગે શ્રીજી મહારાજનું શું સર્વોપરીપણું, કેવું સર્વોપરીપણું, કલ્પના ન કરી હોય આપણે. મહારાજના પ્રસંગો તમે ઊંડા ઉતરીને વાંચો ને, કોઈ વિચારી ન શકે એમના. એક ચરિત્ર, એક એક ચરિત્ર એવા છે શ્રીજી મહારાજ સર્વોપરી સાબિત થાય. એક એક ચરિત્ર ઇતિહાસમાં ક્યાંય વાંચ્યું છે? આમ લઈ લઈને આમ તરત ને તરત આપી દે, વાંચ્યું છે ક્યાંય? પેલા લેવું અઘરું છે, ઘણા વૈરાગ્ય ફક્કડ ગીરધર, અમે તો કોઈનું લઈએ જ નહીં. મોટા મોટા ભૂંગળાઓ ફૂંકતા, અમે તો કોઈનું લઈએ, પાછળથી બધું લઈ લઈએ, પાછળથી બધું લઈ લઈએ. એક વિડીયો બતાવીશ ક્યારેક, મને કહેજો, કમિટમેન્ટ થઈ ગયું હોય. આ તો ઉદાર સ્વભાવે હામે ચાલીને લેવા જાય, લો પહેરાવો મને હાર, પહેરાવો મને કુંડળ, તોય કોકને એમ થાય આ જો કેટલો બધો સભા છોડીને લેવા ગયા, આમને સભાનો મહિમા છે કે?
ભગવાનને ઓળખવા એ બુદ્ધિનો વિષય નથી, ભગવાનને ઓળખવા એ હૃદય અને શ્રદ્ધાનો વિષય છે. જો શ્રદ્ધાની કહેવાય છે ને, બહુ સરસ લખ્યું છે કોઈએ, ટૂંકમાં શ્રદ્ધાની આંખ જેની પાસે હોય ને એને પુરાવો આપવાની જરૂર નથી. ભગવાન સ્વામિનારાયણ ડગલે ને પગલે સર્વોપરી છે, એ સોના ચાંદીના અલંકારો પણ ધારણ કરતા, એકદમ સાદામાં સાદા વસ્ત્રો પણ ધારણ કરતા ગુરુદેવ રામાનંદ સ્વામીની આજ્ઞાથી શ્રીહરિ આવી રીતે ઓજત ગંગાને કિનારે પહોંચ્યા. તેમાં નિર્મળ નીર જોયું, તેથી સંતોએ સહેજમાં ઉમંગથી સ્નાન કર્યું. સ્નાન કરતી વેળાએ શ્રીહરિએ સહુ સંતોને કહ્યું કે સદગુરુ રામાનંદ સ્વામી આ ઓજત ગંગામાં ઘણીવાર નહાયા છે, તે વખતે અમે પણ સ્વામીની સાથે પ્રેમથી આ નદીમાં બહુ નહાયા છીએ. આપણે કોઈ જગ્યાએ દર્શન કરવા જઈએ, વડતાલમાં જઈએ, મહારાજના ચરિત્રો જાણ્યા હોય, ગુરુજીની સાથે જઈએ ને તો ગુરુજી વાત કરે, સાધુઓ દંડવત કરો, અહીંયા મહારાજ બેસતા. હવે તો ઓછું જોવા મળે, બાકી પહેલા વડતાલમાં અમે જઈએ ને તો 100-200 દંડવત તો એમનેમ થઈ જાય. ખબર છે ને ઘનશ્યામ ભગત, ઘનશ્યામ ભગતને ખબર છે, કેમ કે જ્ઞાનબાગમાં ભગતજી, કાનજી ભગતજી પણ આ બધા જૂના સંતોની આ રીત હતી. અજય ભગત બધે દંડવત કરવાના, બધી જગ્યાએ ગાડું દેખાય તો ત્યાં દંડવત કરવાના, કેમ કે મહારાજનું પ્રસાદીનું ગાડું છે. સભા મંડપમાં જાવ તો દંડવત, હરિમંડપમાં જાવ તો દંડવત, બરાબર. નીચે પેલું નારાયણ કૂપ છે ત્યાં દંડવત, આ બાજુ ગૌશાળામાં જાવ તો દંડવત, સંતોની ધર્મશાળામાં જાવ તો 100-200 દંડવત તો તમારે ઓટોમેટિક થઈ જાય. વડતાલના વડતાલમાં રહેનારા મહિમાવાળા સંતો એ રોજ લગભગ 100-150 દંડવત કરનારા મેં કેટલા બધા સંતોને જાણેલા જોયેલા, અમે નાના તો અમારે થઈ જાય. હવે તો આપણે ગયા હોય, ગાડીમાં ગયા હોય અને પાછું આગળ બે ભક્તોને ત્યાં પધરાવણી પહોંચવાનું હોય, 15 મિનિટનો ટાઈમ હોય, મહારાજને આપણે કે 15 મિનિટની એપોઇન્ટમેન્ટ આપી તમને, તમારે જે રિક્વેસ્ટ કર્યો હોય, જે મહિમા સાથેના દર્શનો હતા અમે જોયું છે. આજે પણ ગુરુજીની સાથે તમે જાઓ, ગમે તે પ્રસાદીની નાનામાં નાની વસ્તુ હોય, મહારાજ અહીંયા બેઠા છે. આ પ્રસાદીનું ગાડું છે, આ પ્રસાદીનો લીંબ વૃક્ષ છે, લોયામાં ગમે ત્યારે જે લીંબ વૃક્ષને દંડવત બધા સંતો કરે છે. કેમ? પ્રસાદીનો લીંબ વૃક્ષ છે મહારાજ, આ લીંબ વૃક્ષ નીચે બેસતા મહારાજ અહીંયા શાક બનાવ્યું છે, આ લીંબ વૃક્ષને મહારાજ અડતા. ગુરુદેવ રામાનંદ સ્વામીએ ઓજત ગંગામાં સ્નાન કર્યું છે, ગુરુદેવને સંભાળ્યા, ગુરુદેવની લીલાને યાદ કરી સંતોને કહ્યું. તેમાં એક વખત અમે સ્વામીને હાથ જોડીને પ્રશ્ન પૂછ્યો હતો. અમે પૂછ્યું, ભગવાન અને સદગુરુ સંત આ બંને મોક્ષના દાતા છે, તેમાં આપ કોણ છો? શ્રી હરિ સદગુરુ સંત હે દો મોક્ષ દાતાર, તિન મે તુમ હી કોન હો મોઈ કહો કરી કે પ્યાર. શ્રી હરિ સદગુરુ સંત હે દો મોક્ષ દાતાર, મોક્ષને આપનારા કેટલા છે? બે છે. કોણ? કા સદગુરુ ને કા સંત શ્રીહરિ. શ્રીહરિ સદગુરુ સંત હે દો મોક્ષ દાતાર. ગુણાતાનંદ સ્વામી વાતોમાં કહે, મોક્ષના દાતા તો બે છે, ભગવાન અને ભગવાનના સાધુ. મોક્ષના દાતા તો બે છે, ભગવાન અને ભગવાનના સાધુ. વચનામૃત ગઢપુર મધ્ય પ્રકરણનું 59મું શ્રીજી મહારાજ એમ બોલ્યા કે ભગવાન અને ભગવાનના સંત બે જ કલ્યાણકારી છે. અરે કલ્યાણ નિર્ણયમાં નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, કાં તો પ્રગટ ભગવાન મળે અને કાં ભગવાનને મળેલા સંત મળે તો જ જીવનું કલ્યાણ થાય, બાકી શક્ય નથી. અરે નિષ્કુળાનંદ સ્વામીએ કલ્યાણ નિર્ણયમાં કાકરા કાઢી નાખ્યા. સ્વામી કે ભગવાનના દીકરા થાય એનું કલ્યાણ ન થાય તો જેટલા માછલા છે ને બધા મત્સ્ય અવતારના જ છે, આવું લખ્યું સ્વામીએ, માફ કરજો. સ્વામીએ તો આગળ એવા શબ્દો લખ્યા છે, ભગવાનના દીકરા થયા તો શું, ભગવાનના બાપ થયા તો શું, ભગવાનના ભક્ત ન થાય ને કોઈનું કલ્યાણ નથી થવાનું. કલ્યાણ તો માત્ર ને માત્ર ભગવાનના ચરણની ભક્તિથી છે. વચનામૃતને પૂછો, નિષ્કુળાનંદ સ્વામીને પૂછો, ગુણાત્યાનંદ સ્વામીને પૂછો, ગોપાળાનંદ સ્વામીને પૂછો, બધા શાસ્ત્રનો મત એક જ છે, ભગવાનને ભગવાનના સંત કલ્યાણકારી છે. દુઃખ ત્યારે થાય,
માણસો પોતાના સ્વાર્થને ખાતર. હમણે પ્રવચન સાંભળ્યું, પ્રવચનમાં આ તો મારે કથામાં વાત નથી લેવી પણ હું કરું, આવી જાય તો જાહેરમાં માણસોની વચ્ચે કલ્યાણ તો માત્ર શ્રીજી મહારાજથી જ થાય, સાધુથી ક્યારે કલ્યાણ ન થાય. અરે વાત સાંભળનારા કેટલા મૂર્ખાઓ કહેવાય. તમે આ શાસ્ત્ર ખોલીને, તમે હરિભગત છો, તમે તિલક ચાંદલા કરીને બેઠા, તમે વચનામૃતના સાક્ષી છો, ખોલીને આપો કે સાહેબ વાંચો, આ વાંચો, આ શ્રીજી મહારાજ તમારા બાપ લખીને ગયા છે. આમાં દુઃખ ત્યારે થાય આપણને. તમારે તમારો રોટલો શેકો તો શેકી લો, બીજી રીતે શેકો. શેકવાના ઘણા બધા રસ્તા છે, ઇલેક્ટ્રિક ગેસ ઉપર શેકી લો, લાકડા ન વાપરવા હોય તો. સાધુથી કલ્યાણ ન થાય. આ સાધુઓ જે વાત કરે છે ને પોતાના, કેવી રીતે વચનામૃતમાં લખ્યું છે, સાધુઓ વાત કરે એમ નહીં, પછીની વસ્તુ છે. ગુણાત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ચાલો એ સંતોની વાત કોઈ માને ન માને, પણ શ્રીજી મહારાજના પોતાના શબ્દો છે વચનામૃતમાં. 262 વચનામૃતમાં જ્યાં જ્યાં કલ્યાણની વાત આવી, ખોલો તમે. એટલા માટે કહું છું, ગુરુદેવ રામાનંદ સ્વામીને ભગવાને પ્રશ્ન પૂછ્યો, કલ્યાણ તો બે જથી થાય છે, કા શ્રીહરિથી થાય અને કા સદગુરુથી થાય, તમે આમાં કોણ છો? ત્યારે સ્વામી પર્વતભાઈની સાથે બીજી વાત કરતા કરતા બોલ્યા કે સૂર્યોદય થયા પછી ચંદ્રમા શોભતો હતો, આટલી વાત કરી પછી સ્નાન કરીને તૈયાર થયા, સ્વયં ભક્તોને આધીન છે એટલે ઘણા સંતોને તથા હરિભક્તોને સાથે લીધા હતા. જોયું, આમ પ્રશ્ન પૂછ્યો પણ સ્વામીએ ઉત્તર આપ્યો નહીં. કારણ કે એમ કહે, અમે સદગુરુ છીએ તો આ આસપાસના જેટલા ભક્તો એ બધાને સંશય થાય, એ બધા શું માનતા હતા? શું માનતા હતા? ભગવાન માનતા હતા. અને જો એમ કહે કે અમે ભગવાન છીએ તો ભગવાનની આગળ તો ખોટું બોલાય નહીં, બોલાય? રામાનંદ સ્વામી તો જાણે છે કે આ કોણ છે પૂછનારા. આ વિવેક છે. શું છે આ? શાસ્ત્ર એમ કહે છે ક્યારેક મૂંઝવણ થાય ને તમે ન બોલો. શું મૂંઝવણ થાય ને એવો સંજોગ હોય ન બોલો તો એ સારું છે. મત બોલ યા ફિર સત બોલ, ઓનલી ટુ ઓપ્શન્સ, આઈધર ડુ નોટ સ્પીક ઓર સ્પીક ટ્રુથ. મત બોલ યા ફિર સત બોલ. રામાનંદ સ્વામીને થયું, પ્રભુ આપ ક્યાં પૂછો છો, આપ તો જાણો જ છો. અત્યારે જો હું એમ કહીશ કે હું સદગુરુ છું તો આ બધાની શ્રદ્ધાને ઠેસ પહોંચે એમ છે, આ બધાને અનેક પ્રકારના પ્રશ્નો થશે. અને જો હું એમ કહીશ કે હું શ્રીહરિ ભગવાન છું, કેમ કહી શકું? તમે ભગવાન તો તમે છો. એટલે રામાનંદ સ્વામી પર્વતભાઈ વગેરે બીજી વાતો કરવા લાગ્યા, સ્વામીએ સીધો જવાબ ન આપ્યો. બીજી વાત, શાસ્ત્રમાં એમ પણ કહ્યું છે, શ્રીજી મહારાજનો સ્વભાવ વચનામૃતમાં જુઓ. મહારાજ એમ કહે, મેં તો શ્રી કૃષ્ણનારાયણના દાસ છીએ. મહારાજ એમ કહે, મેં તો અનાદિ મુક્ત છીએ. ભગવાન મોટા પુરુષ પોતે પોતાના મુખે પોતાનો મહિમા નથી કહેતા. આ ક્યારેક કોઈક અતિ અંગત ભક્ત મળી જાય ત્યારે ભગવાન કહે, એ વસ્તુ જુદી છે. બાકી વચનામૃતમાં જાજા ભાગે તમે વાંચો શ્રીજી મહારાજનું દાસત્વ પણ, શ્રીજી મહારાજનું સાધુપણું દેખાય ને, વધારે એ દેખાય. કોઈ વાંચનારને એમ જ લાગે ભગવાન સ્વામીને એક બહુ સારા એકાંતિક સંત હશે, સત્પુરુષ હશે, આવું જાજુ દેખાય. પોતાના મુખે પોતાનું ભગવાન પણ ભગવાન રજૂ નથી કરતા, પણ સામે બેઠેલા સંતો હરિભક્તો એના અનુભવો, એ ભગવાન શ્રીના ડગલે પગલે ઐશ્વર્યો જોઈને એમણે નિર્ણય કર્યો. ગોપાળાનંદ સ્વામીએ, મુક્તાનંદ સ્વામીએ, ગુણાત્યાનંદ સ્વામીએ, લાખો લાખો સંતો ભક્તોએ થઈને નક્કી કર્યું, આ મહારાજ સર્વોપરી છે. એટલે શ્રીજી મહારાજ સર્વોપરી છે. મહારાજે પોતે પણ વાત કરી છે, વચનામૃતમાં કરી છે, સ્વમુખે કહી છે. કેવી વાત કરી છે તમે જાણો છો? અંત્યનું 38મું વાંચી લો. ભગવાન સ્વામિનારાયણ જે નિર્ણય આપ્યો છે વાંચી લો. તમે જ્યાં જ્યાં અવતારનું પ્રતિપાદન કર્યું છે ત્યાં પણ તમે વાંચો મહારાજને, ત્યાં પણ ગુપ્ત રૂપે પોતાનું સર્વોપરીપણું મહારાજે હિડન રાખ્યું છે. પણ બાળ મંદિરનો બાળક હોય અને ભણવા તમે સીધું મેડિકલનું પુસ્તક ખોલો તને ડોક્ટર બનાવી દેવો છે તો એમ બને? આ લોકની રીત છે. બાળ મંદિરનો બાળક છે, તમારો દીકરો છે,
લાડકવાયો લાલ છે, તમારે ડોક્ટર કરવો છે, પણ પહેલાં એને બાળ મંદિરમાં જ મોકલવો પડે, એને ફૂલ પાંદડીથી જ શરૂ કરવું પડે. એમ એ સમયના સંતો ભક્ષો એની કક્ષા, એની સ્થિતિ, એની વિચારધારા એને જોતા ભગવાન શ્રીહરિ એમને પોતાની મૂર્તિમાં જોડતા, પછી જેમ જેમ સમય જાય ભક્તોને અનુભવ થતો, ભક્તો સ્વીકારી લેતા કે આ શ્રીજી મહારાજ રામ જેવા નહીં, આ તો સર્વોપરી છે, અવતારના અવતારી છે. શરૂઆતમાં કોઈ કૃષ્ણ જેવા માને, કોઈ બુદ્ધ જેવા માને, કોઈ રામ જેવા માને, કોઈ અવતાર જેવા માને, પણ અંતે શ્રીજી મહારાજનું સર્વોપરીપણું ખુલ્લું થતું. આવી રીતે ભગવાન શ્રીહરિ અને રામાનંદ સ્વામીનો ખૂબ સુંદર સંવાદ, એની વાત શ્રીજી મહારાજે સંતો હરિભક્તોની આગળ કરી. જાણે કે શ્રીજી મહારાજ એટલા માટે કરી કે સ્વામીની અધૂરી વાત છે ને હવે અમે સમજાવી દેશું, એમ પણ મહારાજનો આશય હોય. ખૂબ સરસ આ પ્રસંગ છે. મહારાજની આ દિવ્ય લીલાને આપણે આવતીકાલે સાંભળીશું. 17 ચોપાઈ પૂરી થઈ. બોલો ઘનશ્યામ મહારાજની જય.